જોત જોતામાં 10 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા ખબર જ ન પડી અને વિસર્જનનો દિવસ પણ આવી ગયો. હે બાપ્પા, હવે આ ગલીઓ, આ શેરીઓ, આ રસ્તાઓ સાવ સૂના થઈ જશે તમારા વગર. હે ગણપતિ બાપ્પા, અમને માફ કરી દેજો. આ સ્ટોરી, સ્ટેટસ અને સેલ્ફી લેવાના ચક્કરમાં સારી રીતે તમારા દર્શન પણ ન કર્યા. હે ગણપતિ બાપ્પા, બસ તમારા વિસર્જન સાથે એટલી જ પ્રાર્થના કે બધાના દુઃખ અને દર્દનું વિસર્જન થઈ જાય. હે ગણપતિ ગજાનન મહારાજ, ભૂલચૂક માફ કરજો અને આવતા વર્ષે પાછા આમ જ ખુશીઓ લઈને પધરામણી કરજો. જય ગણપતિ દાદા. જોત જોતામાં 10 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા ખબર જ ન પડી અને વિસર્જનનો દિવસ પણ આવી ગયો. હે બાપ્પા, હવે આ ગલીઓ, આ શેરીઓ, આ રસ્તાઓ સાવ સૂના થઈ જશે તમારા વગર. હે ગણપતિ બાપ્પા, અમને માફ કરી દેજો. આ સ્ટોરી, સ્ટેટસ અને સેલ્ફી લેવાના ચક્કરમાં સારી રીતે તમારા દર્શન પણ ન કર્યા. હે ગણપતિ બાપ્પા, બસ તમારા વિસર્જન સાથે એટલી જ પ્રાર્થના કે બધાના દુઃખ અને દર્દનું વિસર્જન થઈ જાય. હે ગણપતિ ગજાનન મહારાજ, ભૂલચૂક માફ કરજો અને આવતા વર્ષે પાછા આમ જ ખુશીઓ લઈને પધરામણી કરજો. જય ગણપતિ દાદા. જોત જોતામાં 10 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા ખબર જ ન પડી અને વિસર્જનનો દિવસ પણ આવી ગયો. હે બાપ્પા, હવે આ ગલીઓ, આ શેરીઓ, આ રસ્તાઓ સાવ સૂના થઈ જશે તમારા વગર. હે ગણપતિ બાપ્પા, અમને માફ કરી દેજો. આ સ્ટોરી, સ્ટેટસ અને સેલ્ફી લેવાના ચક્કરમાં સારી રીતે તમારા દર્શન પણ ન કર્યા. હે ગણપતિ બાપ્પા, બસ તમારા વિસર્જન સાથે